નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારા માટે એક નવું બિલ્ડ લઈને આવી રહ્યો છું. તો તમે ડિસ્પ્લે ઉપર બધા કમ્પોનન્ટ જોઈ શકો છો કે કયા કયા કમ્પોનન્ટ છે. આજે આપણે ઇન્ટેલ બિલ્ડ કરવાનું છે, ઇન્ટેલ પ્રોસેસરવાળું બિલ્ડ. તો આપણે ચાલો કમ્પોનન્ટની હું તમને માહિતી આપી દઉં. આની અંદર આપણે પ્રોસેસર યુઝ કરેલું છે Core i5 11 જનરેશનનું પ્રોસેસર છે. તેની સાથે આપણે ગીગાબાઇટનું 510mAh મધરબોર્ડ યુઝ કરેલું છે. અને ગ્રાફિક કાર્ડની વાત કરીએ તો ગ્રાફિક કાર્ડ છે ઇનો 3Dનું 3050 ગ્રાફિક કાર્ડ. બાકીના બધા કમ્પોનન્ટની માહિતી તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો ચાલો તમારો ટાઈમ બગાડી એવીનો હું આનું ફટાફટ બિલ્ડ ચાલુ કરું. વિડીયોમાં બન્યા રહો. તો દર્શક મિત્રો, આપણી સિસ્ટમ બિલ્ડ થઈને થઈ ગઈ છે તૈયાર. તો ચાલો આપણે આનું આરજીબી લુક જોઈએ કે કેવો આનો આરજીબી લુક આવે છે. તો દર્શક મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર આનો આરજીબી લુક જોઈ શકો છો. કેવો મસ્તનો આરજીબી લુક આવે છે. તો દર્શક મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો અને અમારી સોશિયલ મીડિયા પેજીસ છે તેને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવો, જેથી નવી અપડેટ તમારા સુધી મળતી રહે.